ચાલો વિદ્યાર્થી મિત્રો, આપણે છેલ્લા વિડીયોમાં આપણે જોયું સ્વાધ્યાય 2.4 અને સ્વાધ્યાય 2.5 ની થિયરી. હવે આપણે સ્વાધ્યાય 2.4 ગણીએ. સ્વાધ્યાય 2.4 માં પ્રથમ પ્રશ્ન છે, નીચે આપેલી બહુપદીમાંથી કઈ બહુપદીનો અવયવ x+1 છે કે નહીં તે નક્કી કરો. તો જો પહેલી બહુપદી કઈ છે? x3 + x2 + x + 1. હવે જો મેં તમને છેલ્લા લેક્ચરમાં એક શોર્ટકટ પણ આપી હતી. તો આપણે x+1 અને x-1 અવયવ છે કે નહીં નક્કી કરવા આપણે શું કરવું પડશે? પહેલાં તો બધાના સહગુણક લખવા પડશે. તો x3 નો સહગુણક 1, x2 નો સહગુણક 1, x નો સહગુણક 1 અને અચળ પદ 1. બરાબર. તો જુઓ, x+1 બહુપદીનો અવયવ છે એવું ક્યારે કહેવાય? જ્યારે એકી ઘાત વાળી બહુપદીઓના સહગુણકનો સરવાળો અને બેકી ઘાત વાળી બહુપદીઓના સહગુણકનો સરવાળો કેવો થતો હોય? સરખો. ત્યારે એને શું કહેવાય? આપણે એનો અવયવ છે. બરાબર. તો જુઓ, આપેલી બહુપદીમાં આપણે જોઈએ તો એકી ઘાત વાળી બહુપદી છે એના સહગુણક કયા છે? 1 + 1 બરાબર કેટલા થશે? 2. તથા બેકી ઘાત વાળી બહુપદીઓના પદના સહગુણકનો સરવાળો કરીએ, x2 નો સહગુણક 1 અને અચળ પદ એ બહુ આપણે બેકી ઘાતમાં લઈશું એટલે 1 + 1 બરાબર 1. બરાબર. 1 + 1 બરાબર 2. તો જુઓ, એકી ઘાત વાળા પદના સહગુણકનો સરવાળો બેકી ઘાત વાળા પદના સહગુણકનો સરવાળો કેવો છે? સરખો. તો એનો મતલબ શું છો કે જો આ કન્ડિશન સાચી હોય તો એનો એક અવયવ કયો હશે? x+1. તો એનો મતલબ શું છો કે આપેલી બહુપદીનો એક અવયવ x+1 છે. પણ આ જે રીત છે એ આપણે કેમાં વાપરશું? MCQ માં. હવે આપણે જો આપણી રીતથી આપણે નક્કી કરવું હોય કે ભાઈ x3 + x2 + x + 1 એ x+1 નો અવયવ છે કે નહીં, તો આપણે શું કરશું? x+1 બરાબર 0 લઈ લઈશું. પછી શું કરશું? x બરાબર -1. બરાબર. તો હવે આપણે શું કરવાનું? p ઓફ -1 ગોતીશું. શું ગોતશું? p ઓફ -1. p ઓફ -1 બરાબર -1 નો ઘન વત્તા -1 નો વર્ગ વત્તા -1 વત્તા 1. તો આમાં મેં શું કર્યું? જ્યાં મને આ બહુપદીમાં x દેખાણો ત્યાં મેં શું કરી દીધું? -1. હવે શું કરશું? -1 નો ઘન કેટલો આવશે? -1. -1 નો વર્ગ કેટલો આવશે? +1. -1 ગુણ્યા +1 તો કેટલા થાય? -1 વત્તા 1. જો -1 વત્તા 1 0, -1 વત્તા 1 0. બરાબર. તો p ઓફ -1 બરાબર 0 આવ્યો. એનો મતલબ શું છો કે જે x+1 છે એ આપેલી બહુપદીનો અવયવ છે. બરાબર. હવે પ્રશ્ન નંબર 2 અને પ્રશ્ન નંબર 3 એ બે આ દાખલા જેવા છે તો એ તમે જાતે કરજો. આપણે પ્રશ્ન નંબર 4 જોઈએ. આમાં પેટા પ્રશ્નમાં 4. પેટા પ્રશ્નમાં ચોથો કયો છે? x3 - x2 -2 વત્તા વર્ગમૂળમાં 2x વત્તા વર્ગમૂળમાં 2. હવે જો તમને આગળમાં મેં તમને જે શોર્ટકટ કીધી MCQ માટે તો તમને આવડી ગઈ. હવે આપણે સીધું દાખલા તરફ ધ્યાન દઈએ. તો શું કરશું? પહેલા x+1 એનો અવયવ છે કે નહીં ચેક કરવા. તો કે x+1 બરાબર 0 લઈ લઈશું. x બરાબર -1. તો હવે શું કરશું? p ઓફ -1 ફાઇન્ડ કરશું. p ઓફ -1 બરાબર -1 નો ઘન -1 નો વર્ગ -2 વત્તા વર્ગમૂળમાં 2 ગુણાકારમાં -1 વત્તા વર્ગમૂળમાં 2. તો જો -1 નો ઘન કેટલો થાય? -1. -1 નો વર્ગ કેટલો થાય? +1. પણ આગળ શું છે? માઇનસ. તો -+1 તો કે -1 ગુણ્યા -1 તો એ કેવા થઈ જશે? +2 વત્તા વર્ગમૂળમાં 2. અને આ શું છે? 2 વત્તા 2 વર્ગમૂળમાં 2. બરાબર. -1 કેટલા થાય? -2. -2 વત્તા 2 એટલે 0. તો આનો મતલબ વર્ગમૂળમાં 2 વત્તા વર્ગમૂળમાં 2 તો એનું શું કહેવાય? 2 વર્ગમૂળમાં 2. બરાબર. p ઓફ -1 બરાબર. જો આને 0 કહેવાય તો હું લખાય આને p ઓફ -1 ઇઝ નોટ ઇક્વલ ટુ 0. જો 0 ન હોય તો એનો મતલબ શું છો કે આપેલી બહુપદી છે એનો એક અવયવ x+ છે નહીં. બરાબર. હવે પ્રશ્ન નંબર 2. ચાલો હવે પ્રશ્ન નંબર 2 જોઈએ. પ્રશ્ન નંબર 2 માં શું કીધું? આપેલી બહુપદી g ઓફ x એ આપેલી બહુપદી p ઓફ x નો અવયવ છે કે નહીં તે અવયવ પ્રમેયથી નક્કી કરો. અવયવ પ્રમેય આપણે કાલે આગળના વિડીયોમાં આપણે થિયરીમાં જોયા. બરાબર. તો આપણે જોઈએ ફરીથી. આપણે જો એને એક્ઝામ્પલ લઈને શીખીએ. તો p ઓફ x બરાબર 2x નો ઘન વત્તા x નો વર્ગ -2x -1. અને g ઓફ x શું કીધું છે? x + 1.
જો અવયવ પ્રમેય શું કહે છે કે ભાઈ જો આપણે પી ઓફ એ બરાબર 0 થાય તો x માઇનસ એ પી ઓફ એક્સનો અવયવ છે, અથવા તો x માઇનસ એ બરાબર એ પી ઓફ એક્સનો આપણે અવયવ હોય તો પી ઓફ એ બરાબર શું થાય 0. તો જો આપણને અહીંયા શું કીધું છે, આપણે અવયવ પ્રમેયથી ચેક કરવાનું છે કે આ જે પદ છે એ આપેલી બહુપદીનો અવયવ છે કે નહીં એ ચકાસવાનું છે. તો આપણે શું કરશું તો કે ભાઈ આપણે જોઈશું કે જો આ આપણને શું આપેલું છે x માઇનસ એ આપેલું છે, તો આપણે શું કરશું પી ઓફ એ ગોતીશું. જો પી ઓફ એ 0 થશે તો એ આપેલી બહુપદીનો અવયવ હશે, જો પી ઓફ એ 0 નહીં થાય તો આપેલી બહુપદીનો અવયવ હશે નહીં. તો જો આપણે અવયવ છે કે નહીં નક્કી કરવું હોય તો આપણે શું કરશું x + 1 બરાબર 0 લઈ લઈશું. તો x બરાબર શું મળ્યું -1. આ જે -1 મળ્યું એ શું મળ્યું આપણને a ની કિંમત બરાબર. તો પી ઓફ -1 બરાબર આપણે આપણી બહુપદીમાં મૂકીએ 2 - 1 નો ઘન વત્તા -1 નો વર્ગ -2 કૌંસમાં -1 બરાબર. આપણે આમાં શું કર્યું, જ્યાં આપણને બહુપદીમાં x દેખાણો ત્યાં આપણે -1 મૂક્યા બરાબર. હવે આપણે સૌપ્રથમ શું કરશું, ઘાત કાઢીશું. 2 - 1 નો ઘન કેટલો થાય -1 વત્તા 1 નો વર્ગ કેટલો થાય -1 નો વર્ગ કેટલો થાય +1 માઇનસ 2 ગુણાકારમાં -2 ગુણ્યા -1 તો કેટલા થઈ જાય +2 થઈ જાય -1. તો 2 ગુણ્યા -1 એટલે -2 વત્તા 1 વત્તા 2 -1. તો જો કેટલો થયો -2 વત્તા 1 એટલે કેટલા થાય -1 વત્તા 2 એટલે +1 +1 -1 એટલે 0 બરાબર. તો પી ઓફ -1 બરાબર કેટલા આવ્યા 0. જો આ 0 આવ્યો એનો મતલબ શું છો કે જે x - 1 છે એ આપેલી બહુપદીનો અવયવ છે બરાબર. હવે પ્રશ્ન નંબર 2 તમે જાતે કરજો. આપણે પ્રશ્ન નંબર 3 લઈએ. પ્રશ્ન નંબર 3 માં શું કીધું, પી ઓફ x બરાબર x નો ઘન -4x નો વર્ગ વત્તા x વત્તા 6. g ઓફ x બરાબર શું આપ્યું છે x - 3. હવે આપણે અવયવ છે કે નહીં નક્કી કરવા શું ગોતશું, પહેલા તો આપણે a ની કિંમત ફાઇન્ડ કરશું. a ની કિંમત શું મળશે, ક્યારે મળશે, જ્યારે આપણે x - 3 બરાબર શું લઈ લઈશું 0. તો x બરાબર શું મળ્યું 3 બરાબર. હવે આપણે શું કરશું, x જ્યાં દેખાય આપણી બહુપદીમાં ત્યાં આપણે 3 મૂકશું, એટલે કે આપણે પી ઓફ 3 ફાઇન્ડ કરશું. પી ઓફ 3 બરાબર આપણે શું લખશું 3 નો ઘન -4 કૌંસમાં 3 નો વર્ગ વત્તા 3 વત્તા 6. તો 3 નો ઘન કેટલો થશે 9 -4 ઘાત કાઢશો એટલે 3 નો વર્ગ કેટલો થશે 9 + 3 + 6. તો 6 ને 3 કેટલા થાય 9 9 વત્તા 9 એટલે 18 -4 ગુણ્યા 9 એટલે કેટલા થશે 36 18 - 36 બરાબર કેટલા થાય -18. તો પી ઓફ 3 આપણને કેટલો મળ્યો -18. એનો મતલબ શું થયો કે પી ઓફ 3 ઇઝ નોટ ઇક્વલ ટુ 0. એ 0 થયો નહીં. એનો મતલબ શું થયો કે x - 3 છે એ આપેલી બહુપદીનું અવયવ છે નહીં. ખબર પડી મિત્રો આપણને કઈ રીતે દાખલા ગણવાના એ. પ્રશ્ન નંબર 2 જાતે કરવાનો છે. જો તમને એ ન આવડતો હોય તો મને કોમેન્ટમાં જણાવજો, આપણે આગળના વિડીયોમાં એ પ્રશ્ન નંબર 2 જણાવી દઈશું. ચાલો હવે પ્રશ્ન નંબર 3. પ્રશ્ન નંબર 3 માં શું કીધું, નીચેના દરેકમાં જો x - 1 એ પી ઓફ x નો એક અવયવ હોય તો k ની કિંમત શોધો. હવે જો આમાં આપણને સીધું જ કહી દીધેલું છે શું, તો કે x - 1 છે એ પી ઓફ x નો અવયવ છે. એનો મતલબ શું થયો કે આપણે x - 1 બરાબર 0 તો x બરાબર 1. તો આપણે x બરાબર 1 લઈશું એટલે કે પી ઓફ x ગોતીશું. પી ઓફ x આપણે ફાઇન્ડ કરીશું તો એનો જવાબ કેટલો આવશે 0. તો હવે આપણે એના પરથી આપણે k ની કિંમત ફાઇન્ડ કરવાની છે k ની. તો જોઈએ આપણે એક્ઝામ્પલ લઈએ તો એક્ઝામ્પલમાં આપણે સીધું બીજું જ એક્ઝામ્પલ લઈએ. બીજા એક્ઝામ્પલમાં શું કીધું, પી ઓફ x બરાબર 2x નો વર્ગ વત્તા kx વત્તા વર્ગમૂળમાં 2 બરાબર. હવે શું ફાઇન્ડ કરશું આપણે, x બરાબર 1 એટલે કે શું પી ઓફ 1 બરાબર શું 2 કૌંસમાં 1 નો વર્ગ વત્તા kx બરાબર 1 વત્તા વર્ગમૂળમાં 2. પી ઓફ 1 કેવો થાય 0. ક્યાંથી ખબર પડી આપણને, તો કે પ્રશ્નમાં જ કીધેલું છે કે પી ઓફ x નો એક અવયવ હોય બરાબર. x - 1 એ પી ઓફ x નો એક અવયવ હોય તો એનો મતલબ શું થયો કે પી ઓફ x છે એ કેવો મળશે 0. તો પી ઓફ 1 બરાબર 0 ઇઝ ઇક્વલ ટુ 1 નો વર્ગ કેટલો થાય 1 એટલે 1 ગુણ્યા 2 એટલે 2 વત્તા k ગુણ્યા 1 એટલે k વત્તા વર્ગમૂળમાં 2. હવે આપણે ફાઇન્ડ શું કરવાનું છે મિત્રો,
કે તો કે ને આપણે એક બાજુ રાખશું, બાકી બે પદને સામેની બાજુ એટલે કે બરાબરની સામેની બાજુ લઈ જઈશું તો કે બરાબર આપણને શું મળશે? આ બે પ્લસ છે તો સામેની બાજુ જશે એટલે માઇનસ, આ પ્લસ 2 છે તો સામેની બાજુ જશે એટલે માઇનસ વર્ગમૂળમાં 2 બરાબર. આ વર્ગમૂળમાં પ્લસ વર્ગમૂળમાં 2 હતા તો સામેની બાજુ જાય એટલે માઇનસ વર્ગમૂળમાં 2. તો આપણને આ જે સમીકરણ છે એની માટે k ની વેલ્યુ કેટલી મળી? -2 માઇનસ વર્ગમૂળમાં 2. એવી જ રીતે ત્રીજો દાખલો, ત્રીજા દાખલામાં શું કીધું છે કે p ઓફ x બરાબર kx નો વર્ગ માઇનસ વર્ગમૂળમાં 2x વત્તા 1. આપણે જો આપણને શું કીધું છે? x માઇનસ 1 એ p ઓફ x નો એક અવયવ છે તો આપણે p ઓફ 1 ફાઇન્ડ કરશું. p ઓફ 1 બરાબર શું આવશે? k કૌંસમાં 1 નો વર્ગ માઇનસ વર્ગમૂળમાં 2 ગુણાકારમાં 1 વત્તા 1. તો p ઓફ 1 કેવો કેટલો છે? 0 ઇઝ ઇક્વલ ટુ k ગુણાકારમાં 1 1 નો વર્ગ 1 માઇનસ વર્ગમૂળમાં 2 ગુણ્યા 1 એટલે વર્ગમૂળમાં 2 વત્તા 1. તો જુઓ k ગુણ્યા 1 એટલે k. આપણે ફાઇન્ડ શું કરવાનું છે? k ની કિંમત એટલે બાકીના જે બે પદ છે એને કઈ બાજુ લઈ જઈશું? જમણી બાજુ લઈ જઈશું. સોરી, જમણી બાજુ છે તો કઈ બાજુ લઈ લઈશું? ડાબી બાજુ લઈ લઈશું. ડાબી બાજુ લઈશું તો માઇનસ વર્ગમૂળમાં 2 છે એ કેવા થઈ જશે? પ્લસ. પ્લસ 1 છે તો કેવા થઈ જશે? માઇનસ. તેથી આપણને k ની કિંમત કેટલી મળશે? વર્ગમૂળમાં 2 માઇનસ 1 બરાબર. પ્રશ્ન નંબર 1 અને પ્રશ્ન નંબર 4 એ સિમ્પલ હોવાથી તમે જાતે ઘરે ટ્રાય કરજો બરાબર છે. જો તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઇબ કરજો.